જીવનમાં નવી ઊંચાઈઓ સર કરવા માટે શરીરનું સ્વસ્થ રહેવું ખૂબ જ જરૂરી છે અને શરીર સ્વસ્થ ત્યારે જ રહેશે જ્યારે પૌષ્ટિક ભોજન મળશે અને તમારી પૌષ્ટિકતા અને સ્વસ્થતાનું ધ્યાન રાખવા માટે અમે હાજર છીએ આપણી રસોઈ લઈને તો ચાલો શરૂઆત કરીએ આજના એપિસોડની આપણી રસોઈના રસોડે આવી ગયા છે અને આપણી સાથે જોડાઈ ગયા છે શેફ બ્રાયન લુઈસ હેલો શેફ કેમ છો નમસ્કાર મેં તો ઠીક છું આપ કેમ છો બસ એકદમ બઢિયા વેલકમ ટુ આપની રસોઈ થેન્ક યુ શેફ આજે શું નવું શીખવાડવાના છો આજ આપકો પરિની શીખવા રહા હું યે બેસિકલી એક ઇટાલિયન સેન્ડવિચ છે નોર્મલી જો ઇટાલિયન ઘર મે જો લેફ્ટ ઓવર બ્રેડ હોતા હે ઉસસે યે બન જાતા હે જી હમ અભી ઇસકે લિયે એક બ્રેડ બડા બ્રેડ યુઝ કરેંગે જિસે કાટ કે આપકો દિખાઓગે યે એસી ચીઝ હે જો આપ આસાની સે ઘર પે બના સકતે હો ઓકે તો ચાલુ કરે ઓકે तो इंग्रेडिएंट्स क्या रहे इंग्रेडिएंट्स इसके लिए है बेसिकली जो बेस है इसका ब्रेड है ये हमने एक ऑलिव बेस्ड ब्रेड बनाया है चॉप्ड ऑलिव एंड ओरिगानो के साथ में ये ब्रेड बनाया हुआ है ये टमाटर है मोज़रेला चीज़ है बेजल आइसबर्ग लेट्यूस ओरिगानो बटर ये गर्किन एंड ऑलिव ये क्रश पेपर के लिए पेपर मिल रखा है साथ में तो हम હલકા સે ફ્રેશ પેપર ક્રશ કરકે ઉપર સજાવ દે જી બિલકુલ શેફ તમે જણાવ્યું કે બ્રેડ છે તૈયાર કરી છે તો ઘરે જો તૈયાર કરવી હોય તો કેવી રીતે કરી શકાય છે યે બ્રેડ આપકો આસાની સે માર્કેટ મે મિલ જાયેગા લેકિન અગર બ્રેડ કા યે કરના હૈ તો 1 કિલો જો આટા અગર મેદા અગર લે લોગે આપ ઉસકે અંદર આપકો લગભગ 20 ગ્રામ યીસ્ટ ડાલના હૈ 20 ગ્રામ શક્કર ડાલના હૈ ઉસમે ઠીક હૈ ઓર યે નીડ કરકે થોડા પાણી કે સાથ થોડા નીડ કરકે થોડા ટાઈટ ડો બનાના હૈ ઇસકે બાદ મે ઓલિવ કો ચોપ કરકે ડાલના હૈ ऑर्गेनो को ऊपर से स्प्रिंकल करके फिर उसको एक घंटा प्रूविंग के लिए रखना है उसके बाद में 320 डिग्रीज पे इसको बेक करना है ओके अने यानी नानी साइज में जो यूज करो तो करी सकाई छे तो उसको एक किलो का डो को आप काट के उसको छोटा छोटा ये करके छोटा भी बना सकते हो तो आप शुरुआत करीशु बिल्कुल सबसे पहले इस ब्रेड को हम काट लेते हैं खोल के हल्का बटर लगा देते हैं बटर इसलिए लगाते हैं कि इसको हल्का सॉफ्ट होने के लिए अंदर तो ब्रेड थोड़ा सूखा रहता है तो उसको हल्का से उसको जो मॉइस्चर देने के लिए इसको बटर लगा देते हैं अब इस पर हम थोड़ा टमाटर डाल देते हैं टमाटर पे हल्की सी नमक अब इस साइड हल्की सी हम लेट्यूस डाल देते हैं ये आइसबर्ग लेट्यूस है आइसबर्ग लेट्यूस को हम लोग नॉर्मली काटते नहीं हैं आइसबर्ग लेट्यूस को हाथ से तोड़ देते हैं आइसबर्ग काटोगे तो ये हल्का सा काला होने लग जाता है ठीक है तो अना ऑप्शन में आपने पत्ता गोभी यूज़ करी सके नहीं पत्ता गोभी का टेस्ट जो है सो अलग है और आइसबर्ग लेट्यूस का जो टेस्ट अलग है इसका क्रंचीनेस अलग होता है ये हमने यूज़ किया बेजल ये इटालियन फूड में तो एकदम कॉमन चीज़ है और इसका जो स्वाद है एक अलग सा स्वाद दे सकते हैं स्वाद पण आवे छे ने स्मेल पण आवे छे अब इस पे हम हल्का सा क्रश पेपर डालेंगे ये पेपर मिल गया पेपर को क्रश किया इस पे इसे इसके ऊपर रख देते फिर से इस साइड बाहर से मतलब हल्का बटर लगा दो बटर अभी बाहर की तरफ इसलिए बटर लगा रहा हूँ ये ब्राउनिंग के लिए ये हल्का सा ब्राउन हो जाएगा तो उसके लिए इसको अभी ये गर्म हुआ है इसको ग्रिलिंग के लिए छोड़ देते हैं अने कितना समय सुधी करवाना चाहिए ये बहुत देर 5 मिनट लग जाएगा इसका 5 या 7 मिनट लग जाएगा इसको ग्रिल होने के लिए जब तक ये तैयार हो शेफ लागी रहे उसके तैयार थे रहे अब इसे खुशबू भी आ रही कि पक गई घर के जी तो उसे खोल के देख लेते हैं हम क्या है ओ बढ़िया रंग भी आ चुका है उसे अभी इसे निकाल देते तैयार थी गई तैयार हो गया ये શેફ આમાં મેયોનીઝ એડ કરવું હોય તો કરી શકાય છે જે તમે નથી કર્યું હા મેં મેયોનીઝ એડ નહીં કિયા લેકિન મેયોનીઝ આપ આપકો અગર એડ કરના હે તો એડ કરો મેને ખાલી બટર એડ કિયા હલકા સા બટર એડ કિયા ઉસકો મોઇસ્ચરનેસ કે લિયે અંદર બ્રેડ કો મોઇસ્ચર દેને કે લિયે યે હે એમ તો પનીર ની ઘણી બધી પ્રકાર છે એટલે કે ઘણા બધા રીતે ઘર માં લોકો બનાવી શકે છે ખાસ કરીને ઘર માં જે નોર્મલ બ્રેડ હોય છે શું તેનાથી પણ તૈયાર થઈ શકે છે બિલકુલ આપ ઇસકો નોર્મલ બ્રેડ જો મિલતા હે ઉસસે ભી બના સકતે હો આપ જો છોટા બ્રેડ રોલ મિલતા હે ઉસસે બના દેજો एक्चुअली पनीनी का जो मतलब है इटालियन में वो छोटा ब्रेड होता है छोटा ब्रेड के लिए काट ये करते हैं या तो बड़ा ब्रेड में से एक स्लाइस काट के आप उसको शामिल बना दो ब्राउन ब्रेड की कोई नॉर्मल ब्रेड तो होता है बिल्कुल ये आप आजकल तो और
मल्टीग्रेन ब्रेड आ रहा है तो उससे ही बना सकते हैं आप। हाँ। अभी इसको काट के हम प्लेटिंग कर लेते हैं, इस पर डायगनल कटिंग कर लेते हैं। टॉप में थोड़ा हल्का सा आइसबर्ग लेते छोड़ देते हैं। थोड़ा सा गर्किन डाल देते हैं। गर्किन जो है टिकल ककड़ी की तरह होता है, इसका एक्चुअल हिंदी नाम मुझे पता नहीं है। और थोड़ा ऑलिव छोड़ देते हैं इसके साइड पे, एक दो स्लाइस टमाटर खाली कलर के लिए। और अब इसे प्लेट कर लेते हैं। देखो मतलब चीज़ मेल्ट भी हुआ है और आपका पनीनी भी इतना बढ़िया है। जी बिल्कुल विदाता, ये आप ट्राई करके मुझे बोलिए कैसे लगे। थैंक यू सो मच शेफ, पनीनी जी तैयार करी छे चौक्कसथी घरे अने दर्शकों ट्राई करवाना छे। तो दर्शकों तमे ट्राई करवा मांगता होय तो नोट करी लो क्विक रिकैप। पनीनी बनावा माटे सौप्रथम ब्रेड ने कट करी लो, त्यार पछी तेना पर बटर स्प्रेड करीने टोमेटो स्वाद अनुसार मीठू जरूर मुजब लेटिव्स मोजरेला चीज स्लाइस बेजोल्स 1 टीस्पून मरी पाउडर स्प्रेड करीने ऊपर बटर स्प्रेड करो। त्यारबाद ग्रिल करी लो અને હવે પ્લેટમાં નેટિવ્સ ઓલિવ્સ તેમજ ટામેટાથી ગાર્નિશ કરો અને પનીની એડ કરી સર્વ કરો। તો તૈયાર છે પનીની। શેફે શીખવી પનીની, આગળ પનીરમાંથી બનતી એક રેસિપી પણ શીખીશું, પણ આ બ્રેક બાદ। વેલકમ બેક ટુ આપણી રસોઈ। બ્રેક પહેલા શેફ પાસેથી શીખ્યા પનીરની, અને હવે શીખીશું પનીર પોકેટ પીઝા। ચાલો તો તેના માટે મળી લઈએ પ્રેક્ષાને। હેલો પ્રેક્ષા, કેમ છો? બસ મજામાં। ક્યાંથી આવ્યા છો તમે? હું રાણીપથી। ઓકે, તો તમને પહેલેથી શોખ છે રસોઈનો? હા। ઓકે, તમે સ્ટડી કરો છો? હા। શેમાં સ્ટડી કરો છો? હું FY BBAમાં છું। ઓકે, તો તમે આજે કંઈક અલગ જ વેરિએશન્સવાળી જે બનાવવાના છો આઈટમ શરૂઆત કરીશું, તેના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? 50 ગ્રામ પનીર છે કટ કરેલું, લીલા મરચાંનો ભૂકો, ટોમેટો પ્યુરી, ચીલી ફ્લેક્સ, છીણેલું પનીર છે, ટોમેટો કેચઅપ, મીઠું, લસણ, ઓરેગાનો, બ્રેડ ક્રમ્સ, મેંદાની સ્લરી અને ડો। ઓકે, તો શરૂઆત કરીએ। સૌથી પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરીશું। 50 ગ્રામ પનીર છે ઝીણું સમારેલું, અને 50 ગ્રામ છીણ છે પનીરની, એટલે પનીર લીધું છે પણ બંને અલગ સમાન। હા, બંને અલગ લીધું છે। એમાં લીલા મરચાંનો ભૂકો એડ કરીશું, દોઢથી બે ટેબલ સ્પૂન લસણ એડ કરીશું। કેટલું લઈશું લસણ? આપણે 1.5 ચમચી જેટલું લઈશું। ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈશું, એ પણ 1.5 ચમચી જેટલું લઈશું આશરે, અને ચીલી ફ્લેક્સ એ પણ સેમ, ટોમેટો પ્યુરી લઈશું હાફ ટુ, બોઈલ કરેલા ટોમેટાની પ્યુરી છે કે પછી? નો, કાચા છે। અને ટોમેટો કેચઅપ લઈશું, બે ત્રણ ચમચી જેટલો લઈશું, મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, બધું એકસાથે મિક્સ કરી દઈએ। હવે આગળ શું કરવાનું છે? હા, હવે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। આપણે લોટ બાંધી દીધો છે, 250 ગ્રામ મેદો છે, એમાં મીઠું અને સોડા ચપટી,
અને છાસથી લોટમાંથી લીધો છે. એટલે ઢીલો રહે છે આની કણક? ના, આપણે કડક રાખવી હોય તો ઓછી છાસ રહે. અને લોટ તૈયાર કરી દેવાનો છે અને 2-3 મિનિટ માટે એને ફેંદોળવાનો છે, જેથી કરીને જે પોકેટ્સનું બહારનું લેયર હોય એકદમ સોફ્ટ થાય. તો હવે રોટલો એડ બને. ઓકે, મેંદાનો લોટ આપણે જે વાપર્યું છે એની જગ્યાએ ઘઉંનો લોટ પણ વાપરી શકાય છે? હા, વાપરી શકાય છે, પણ એની જગ્યાએ પછી ટેસ્ટ એટલો બધો સારો નથી આવતો. એમ આ રોટલો જો વણવામાં થોડીક મુશ્કેલ થઈ રહ્યો હોય તો કોરો લોટ પણ લઈ શકાય છે? હમ, લઈ શકાય છે. અને સરખા પ્રમાણમાં તૈયાર કરવાનું છે. હમ, જાડો પણ નહીં ને પતલો પણ નહીં, એવી રીતે વણીશું. રોટલો હવે તૈયાર ઓલમોસ્ટ થઈ ગયો છે. ઓકે, હવે આગળની પ્રોસેસ શું રહેશે? બસ હવે એને આપણે પોકેટ્સ તૈયારી કરી દઈએ. જસ્ટ 4 બાજુથી એને કટ કરી દઈશું. કટ કર્યા પછી આપણે સ્ટફિંગ એડ કરવાનું છે. હવે એને પોકેટ્સ માટે એક સ્ક્વેર તૈયાર કરીશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. ઓકે, ઠીક છે, તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સ્ટફિંગ અમે એડ કરીને તૈયાર કરી દઈશું, બરાબર? હા. સ્ટફિંગ મૂકીશું. વધારે જેવું લાગતું હોય તો થોડું આપણે ઓછું કરી શકીએ છીએ. 5 લગાવીશું ચારે બાજુ. હવે એને ધ્યાનથી આમ બંધ કરવાનું છે. એટલે રોલ કરી દેવાનું છે? ના, આમ પોકેટ્સ જેવું બનાવવાનું છે, સ્ક્વેર. અને પછી ચારે બાજુથી દબાવી દેવાનું. આપણે પોકેટ્સ બનાવ્યો, સ્ટફિંગ ભરીને તૈયાર થઈ ગયા છે. હવે એને ડીપ કરીને ફ્રાય કરી દઈએ. આ મેંદાની સ્લરી છે, મેંદો અને પાણી લીધું છે, એમાં થોડું મીઠું એડ કરીશું. સ્લરી છે, થોડી થીક રાખવાની. હા, આટલી થીક જ જોઈશે. આપણે હવે એને ડીપ કરીશું. તેલ રેડી થઈ ગયું છે? હમ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને બ્રેડ ક્રમ્સ ઉપર કરીશું. બ્રેડ ક્રમ્સથી કોટિંગ કરવાનું છે. ઓકે,
પોકેટ્સ મૂકીશું સાઈડમાં, એવી રીતે બધા પોકેટ્સને ડીપ કરીને કવર કરી દઈશું. કોટિંગ કરીને તૈયાર છે, હવે એને આપણે ડીપ ફ્રાય કરી દઈશું. બસ હવે તળીને તૈયાર થઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ. ઓકે, થઈ ગઈ. પનીર પોકેટ્સ તૈયાર છે, હવે આપણે એને સર્વ કરી દઈએ. ઓકે, અને કેચઅપ સાથે તમે જે તૈયાર કર્યું છે, પણ કેચઅપની સિવાય કોઈ ચટણી પણ સાથે ખાઈ શકે છે? હા, ગ્રીન ચટણી પણ જોડ થઈ શકે છે. ઓકે, રેડી છે પનીર પિઝા પોકેટ્સ. થેન્ક યુ સો મચ પ્રેક્ષા, કે પનીરમાંથી એક નવું વેરિએશન તમે તૈયાર કર્યું છે. થેન્ક યુ. તો તૈયાર છે 3P એટલે કે પનીર પિઝા પોકેટ્સ, અને P4 એટલે કે પ્રેક્ષાએ તૈયાર કરી દીધું છે. તો તમે પણ ઘરે ટ્રાય કરી શકો છો. જેના માટે નોટ કરીશું ક્વિક રિકેપ આ બ્રેક બાદ. વેલકમ બેક ટુ આપણી રસોઈ. તો બ્રેક પહેલા આપણે શીખ્યા PPP એટલે કે પનીર પિઝા પોકેટ. તો ચાલો હવે સમય થઈ ગયો છે ક્વિક રીકેપ નોટ કરવાનો. પનીર પિઝા પોકેટ્સ બનાવવા માટે સૌપ્રથમ સ્ટફિંગ બનાવવા માટે 50 ગ્રામ પનીરના ટુકડા, 50 ગ્રામ છીણેલું પનીર, 2 ટેબલ સ્પૂન લીલા મરચાંનો પાવડર, 2 ટેબલ સ્પૂન લસણની પેસ્ટ, 1 ટેબલ સ્પૂન ઓરેગાનો, 1 ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ, 2 ટેબલ સ્પૂન ટોમેટો પ્યોરી, 2 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ સ્વાદ અનુસાર મીઠું, અને આ બધું જ ઉમેરીને હવે સ્ટફિંગ રેડી કરો. ત્યારબાદ મેંદાની કણકમાંથી રોટલો તૈયાર કરી આ રોટલામાંથી પોકેટ્સ વાળી વચ્ચે સ્ટફિંગ ભરો. હવે પછી પોકેટ્સને મેંદાની સ્લરીમાં ડીપ કરો. ડીપ કર્યા બાદ બ્રેડ ક્રમ્સમાં કોટ કરી તેલમાં તળી લો. ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં પોકેટ્સ એડ કરી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવું. તો તૈયાર છે પનીર પિઝા પોકેટ્સ. પ્રેક્ષા, તમે છે ને પનીર અને સાથે સાથે પિઝાના ડેશનું કોમ્બિનેશન કરીને એક નવી રેસિપી ટ્રાય કરી છે, તો તેના માટે ETV ન્યૂઝ ગુજરાતી અને આપની રસોઈ તરફથી મળે છે આ સર્ટિફિકેટ. તો આપની પાસે પણ હોય કોઈ અવનવી રેસિપી અને આપ આપનું હુનર બતાવવા માંગતા હોય અમારા માધ્યમ દ્વારા, તો આપ અમારા શોમાં હિસ્સો લઈ શકો છો. જેના માટે નોંધ કરી લો અમારું સરનામું અને વોટ્સએપ નંબર. અમારું સરનામું છે ETV ન્યૂઝ ગુજરાતી આપણી રસોઈ, એ 101 કોમર્સ હાઉસ 5 કોર્પોરેટ રોડ, પ્રહલાદનગર, અમદાવાદ 380051. અથવા આપ અમને વોટ્સએપ પણ કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9909094 63. તો આજે પનીર પનીર ઘણું થઈ ગયું, હવે મારો ટાઈમ થઈ ગયો છે ટી કોફી બ્રેકનો. પણ જતાં જતાં તમને ટીપ આપી દઉં કે જો એસિડિટી હોય તો ગાજર ખાવાથી અથવા તો ગાજરનો રસ પીવાથી તેમાં ફાયદો થાય છે. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી મને રજા આપો. બાય.